મિત્રો આપ સર્વે નવમા ધોરણમાં પાસ થઈ અને દસમા ધોરણમાં આવ્યા છો એ બદલ આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. ધોરણ દસ એ એક જાહેર પરીક્ષા આપણે આપવાની છે, એટલે આપની સમક્ષ એક રોમાંચ પણ હશે અને સાથોસાથ થોડીક જે તે વિષયો પ્રત્યે થોડીક ગભરાટ પણ હશે કે આપણે આ વિષયો કઈ રીતે તૈયાર કરીશું. તો અહીંયા આપણે ગણિતની વાત કરવાની છે. તો ગણિતની અંદર ઘણી બધી બાબતો એવી છે કે જેમાં આપણને ઘણી મૂંઝવણ રહેતી હોય છે. ધોરણ દસની અંદર જે જુદા જુદા પ્રકરણો છે અને એના જે જુદા જુદા કોન્સેપ્ટ, એની વ્યાખ્યાઓ, એના સૂત્રો, એ તો મિત્રો બહુ ઝડપથી એને આપણે કેચઅપ કરી શકીશું. પણ જે મૂળ મુશ્કેલી છે મિત્રો, એ અત્યાર સુધી નવમા ધોરણ સુધી છે, પ્રાઇમરીથી શરૂ કરી અને અત્યાર સુધી જે પાયાના ખ્યાલો છે એ એકદમ સામાન્ય હોવા છતાં મોટે ભાગે હોશિયાર વિદ્યાર્થી પણ એને નજર અંદાજ કરે છે અને એને પરિણામે આપણે ક્યારેક ક્યારેક એ દાખલા ગણતી વખતે પણ એનું આપણને થોડુંક નુકસાન જતું હોય છે. તો મિત્રો, દસમા ધોરણનો અભ્યાસક્રમ શરૂ કરતા પહેલો આપણે સૌથી પહેલાં બિલકુલ પ્રાઇમરી લેવલના કહેવાય એવા કેટલાક કોન્સેપ્ટ આપણે ક્લિયર કરીએ. કદાચ હોશિયાર વિદ્યાર્થીને થશે કે આ બધી બાબતોથી અમે સંપૂર્ણ વાકેફ છીએ, છતાં આ મિત્રો ખૂબ જરૂરી છે. અને અમારા વર્ષોના અનુભવથી હોશિયાર વિદ્યાર્થીના પણ જ્યારે અમે પ્રશ્નપત્રો જોઈએ છીએ ત્યારે આ મર્યાદા એમની એકદમ સ્પષ્ટ દેખાતી હોય છે અને એ દાખલોને વ્યવસ્થિત ગણી શકતા નથી. તો આવા પાયાના ખ્યાલો આપણે એકદમ ક્લિયર કરીએ. તો ખાસ કરીને જે મહત્વની બાબતો છે આપણા દસમા ધોરણના ગણિતનો અભ્યાસક્રમ શરૂ કરતા પહેલાં એવી પાંચ છ બાબતો છે. એમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારની પણ વાત આવે છે. ખાસ કરીને સંખ્યાગણની પણ એમાં આપણે ચર્ચા કરવી પડે અને વિસ્તરણ, અવયવ, કર્તા કેવી રીતે બનાવવો, ચિહ્નો અને ખાસ કરીને જુદા જુદા પ્રકરણોની અંદર અપૂર્ણાંકોના સરવાળા, બાદબાકી કરવા માટે લસા લેવો પડે છે. આ બધી જ બાબતોને આપણે બે ત્રણ લેક્ચર સુધી એને બરાબર ક્લિયર કરીએ. તો જુઓ મિત્રો, અહીંયા એકદમ સામાન્ય કક્ષાના હું સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારની અહીંયા ચર્ચા કરું છું. તો અહીંયા બે ત્રણ હું ઉદાહરણ લખું છું. ધારો કે આપણી પાસે 5 વત્તા 4 છે, સમજો બરાબર, -5 -4 છે, -5 + 4 છે અને અહીંયા 5 - 4 છે. મિત્રો અહીંયા મેં 4 ઉદાહરણ લખ્યા. હવે એકદમ સામાન્ય બીજા ત્રીજા ધોરણના વિદ્યાર્થીને પણ આ પ્રશ્ન પૂછીએ તો એનો સચોટ આપણને જવાબ મળે, પણ છતાં એ કયા સિદ્ધાંતથી એ આપણને જવાબ મળ્યો છે એ ક્યારેક ક્યારેક એમાં મુશ્કેલી અનુભવે છે. એટલે એને બરાબર એના પાયાના ખ્યાલથી આપણે એને ક્લિયર કરીએ. તો જુઓ મિત્રો, અહીંયા 5 વત્તા 4 એટલે એનો જવાબ 9 આપશે. આપણે 9 કહીશું, ચોક્કસ સાચો જવાબ મોટા ભાગના આપશે. -5 - 4 એનો જવાબ -9 મળશે, આ પણ એ જવાબ આપશું. અને -5 વત્તા 4 એનો જવાબ -1 એ આવશે અને 5 - 4 = 1 આવશે. મોટા ભાગનાનો આ જવાબ સાચો જ પડશે. પણ હવે આ કઈ રીતે જવાબ મળે છે એના ઊંડાણમાં બરાબર એને સમજવા પ્રયત્ન કરીએ. તો જુઓ મિત્રો, અહીંયા મેં જે અહીંયા 4 સંખ્યાઓ, 4 સરવાળા બાદબાકી લખ્યા છે એમાં 2 જૂથ એના પાડીએ. સૌથી જે પહેલું જૂથ તમે જુઓ અને આ બીજું જૂથ જુઓ, એમાં કઈ સમાનતા છે? પહેલા જૂથની અંદર જુઓ જે 2-2 સંખ્યાઓ લખી છે એના ચિહ્નો બરાબર તમે જુઓ, એનું નિરીક્ષણ કરો તો પહેલા બંને સંખ્યાના જૂથમાં સમાન ચિહ્નો છે. તો મિત્રો અહીંયા એક આપણે નિયમ બનાવી દઈએ કે જ્યારે સરવાળા બાદબાકીની અંદર જો સમાન ચિહ્નો હોય તો આપણે એનો હંમેશા સરવાળો કરીશું. તો અહીંયા બંને ઉદાહરણની અંદર 5 વત્તા 4 છે અને અહીંયા -5 - 4 છે, બંનેનો આપણે સરવાળો કરીશું એટલે જવાબ 9 મળશે. હવે વાત આવે છે ચિહ્નની. તો આપણે એક કોન્સેપ્ટ ક્લિયર કરી લઈએ કે જ્યારે સમાન ચિહ્નો હોય ત્યારે સરવાળો કરી અને મોટી જે સંખ્યા છે એનું ચિહ્ન આપણે એપ્લાય કરીએ તો અહીંયા ધન છે એટલે આપણે ધન ચિહ્ન અહીંયા લખતા નથી અને અહીંયા મોટી ચિહ્ન માઇનસ ચિહ્ન અહીંયા છે મોટીનું
એટલે આપણે અહીં માઈનસ 9 લખીશું લા ક્લિયર એકદમ વર્ષો સુધી આમાં આપણે કોઈ તકલીફ ન પડે ભલે એક પાયાની વસ્તુ છે હવે છેલ્લા બે ઉદાહરણ તમે જુઓ તો એની અંદર અસમાન ચિહ્નો છે તો અસમાન ચિહ્નો માટે એક આપણે નિયમ બનાવી દઈએ આપણા પૂરતો કે ભઈ અસમાન ચિહ્નો હોય તો બાદબાકી કરી અને મોટીનું ચિહ્ન લગાવો તો અહીંયા પાંચમાંથી ચાર જાય બંને ઉદાહરણમાં તો એક જવાબ આવશે પણ ચિહ્નની હવે વાત કરીએ તો અહીં મોટીનું ચિહ્ન માઈનસ છે એટલે એકની આગળ આપણે અહીં માઈનસ લગાવ્યું અને અહીં મોટીનું ચિહ્ન પ્લસ છે એટલે આપણે અહીં પ્લસ લખતા નથી તો આ એકદમ સરવાળા બાદબાકી માટે ભલે એકદમ પાયાનો પ્રાથમિક ખ્યાલ છે પણ છતો ખૂબ જરૂરી છે મિત્રો ખૂબ ભૂલ આમાં પડે છે એટલે આને બરાબર ક્લિયર કરીએ ફરીથી બે નિયમ સમજી લઈએ જો સમાન ચિહ્ન હો તો સરવાળો અસમાન ચિહ્ન હો તો બાદબાકી અને મોટીનું ચિહ્ન આપણે મૂકવું હવે આપણે ગુણાકાર ભાગાકાર કર થોડાક જઈએ તો અહીં જુઓ આની આ જ સંખ્યા હું લખું છું અહીં 5 4 અહીં માઇનસ 5 એક કૌંસમાં બીજા કૌંસમાં માઇનસ 4 એક કૌંસમાં માઇનસ 5 બીજા કૌંસમાં 4 પહેલા કૌંસની અંદર 5 અને બીજા કૌંસની અંદર માઇનસ 4 હવે આનો જુઓ તમે ગુણાકાર છે મિત્રો બે કૌંસ એટલે એની વચ્ચે કોઈ ચિહ્ન ન હોય તો આપણે સ્વાભાવિક ગુણાકાર સમજીએ છીએ તો દરેકના ગુણાકાર 20 જ આવશે એટલે દરેકમાં આપણે 20 લખી દઈએ એટલે અહીંયા સંખ્યા આપણને એનો ગુણનફળ 20 મળશે હવે પ્રશ્ન આવે છે ચિહ્નોનો તો જ્યારે ગુણાકારની વાત આવે ત્યારે ઋણ ચિહ્ન કેટલી વખત છે મિત્રો એ ખાસ તમારે ગણી લેવાના એ એકી સંખ્યામાં છે કે બેકી સંખ્યામાં અને જો એકી સંખ્યા વખત ઋણ ચિહ્ન હોય તો આપણું જે ગુણનફળ છે એને ઋણ ચિહ્ન લગાવવું અને બેકી વખત જો એ ચિહ્ન ઋણ હોય તો એ જવાબ ગુણનફળ ધન આવશે તો જુઓ પહેલામાં ઋણનો પ્રશ્ન નથી એટલે એનો જવાબ 20 જ આવશે બીજાની અંદર બે વખત ઋણ છે મિત્રો ફરી જુઓ બંને સંખ્યામાં ઋણ ચિહ્ન છે એટલે બેકી વખત ઋણ થયું માટે એનો જવાબ ધન આવશે ત્રીજો અને ચોથો ગ્રુપ જુઓ એમાં એક એક સંખ્યા ઋણ છે એટલે એકી વખત ઋણ છે માટે એ બંનેની અંદર જે ચિહ્ન છે માઇનસ આવશે તો ટૂંકમાં આ આઠ ઉદાહરણ દ્વારા તમે સરવાળા બાદબાકી ગુણાકાર એ બરાબર એને વ્યવસ્થિત રીતે સમજી શકશો હવે આપણને પ્રશ્ન થશે કે આ તો બે બે સંખ્યાઓની વાત કરી ગુણાકાર કે સરવાળા બાદબાકી વધુ સંખ્યા હોય તો એને પણ આપણે એક એક ઉદાહરણ સમજી લઈએ ધારો કે આપણે સરવાળાની વાત કરીએ તો અહીંયા 5 માઇનસ 4 વત્તા 3 માઇનસ 2 વત્તા 1 છે મિત્રો આ જુઓ અહીંયા 5 સંખ્યાઓનો સરવાળો બાદબાકી છે તો કઈ રીતે એને એનું સાદું રૂપ આપવું તો અહીંયા માત્ર બે વાક્યો યાદ રાખીએ સૌથી પહેલા જેટલી સંખ્યાઓ છે એ પૈકીની જે ધન સંખ્યાઓ છે એને ભેગી કરી નાખો પહેલા આખા રકમમાંથી તો અહીંયા ધન સંખ્યાઓ 5 અને 3 8 8 અને 1 9 તો પહેલી આપણે ધન સંખ્યા લખી લઈએ ચાલો હવે ઋણ સંખ્યા ભેગી કરો તો અહીંયા બે ઋણ સંખ્યાઓ છે તો એનો સરવાળો 6 થશે એટલે અહીંયા પાછળ માઇનસ 6 થશે ટૂંકમાં ગમે તેટલી સંખ્યાઓનો સરવાળો બાદબાકી હોય તો એ બધી જ સંખ્યાઓનું આપણે માત્ર બે સંખ્યાઓની અંદર એને સાદરૂપ આપી દઈએ ધન ધન ભેગી કરો ઋણ ઋણ ભેગી કરો એટલે ગમે તેટલી સંખ્યાઓ હશે એ બે સંખ્યાઓની અંદર એ આવી જશે હવે ઉપર આપણો જે નિયમ હતો એ ફરી એપ્લાય કરો સમાન ચિહ્નો તો સરવાળો અસમાન ચિહ્નો તો બાદબાકી મોટીનું ચિહ્ન જે નિયમ લાગુ પડે એ નિયમ અહીંયા લગાડી દો તો અહીંયા અસમાન ચિહ્નો છે એટલે મોટીમાંથી નાની બાદ કરી મોટીનું ચિહ્ન એટલે આનો જવાબ આપણને 3 મળશે મિત્રો એટલે હવે તમે આ જ અપૂર્ણાંક માટે જે નિયમ છે એ તમે અપૂર્ણાંક માટે પણ એપ્લાય કરી શકો પણ તો લસાઅની વાત આવે આપણે પાછળથી ચર્ચા કરીશું હવે ગુણાકારનું આનું આ જ ઉદાહરણ આની આ જ સંખ્યાઓ લઈએ વધુ સંખ્યાઓમાં તો અહીંયા 5 ગુણ્યા માઇનસ 4 ગુણ્યા 3 ગુણ્યા માઇનસ 2 ગુણ્યા 1 આ ગુણાકાર છે તો જો મિત્રો ગમે તે સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો સૌથી પહેલા આપણે ચિહ્ન નક્કી કરી દઈએ તો આગળ આપણે વાત કરી કે આમાં માત્ર તમારે ઋણ ચિહ્નો કેટલી સંખ્યામાં છે એ ગણી લેવાના છે તો આપણે આમાં જોઈએ તો અહીંયા 1 અને 2 વખત ઋણ છે તો એના માટેનો નિયમ આપણે આગળ ક્લિયર કર્યો કે ગુણાકારમાં બેકી સંખ્યા વખત જો ઋણ ચિહ્ન હોય તો એનો જવાબ ધન આવે
એકી વખત જો એ ઋણ હોય તો એ ગુણાકાર ઋણ આવે તો અહીંયા ચિહ્નમાં આપણે એકદમ ક્લિયર થઈ ગયા કે ભાઈ આ ગુણાકાર આનો જે જવાબ આવશે એ ધન આવશે કારણ કે બે વખત ઋણ છે બે વખત બધી સંખ્યાઓ પૈકી ઋણ ચિહ્નવાળી સંખ્યાઓ છે હવે આપણે એનો ગુણાકાર કરી દઈએ તો 5 * 4 * 3 * 2 * 1 એટલે 5 * 4 20 થઈ 60 * 2 એટલે 120 આપણો જવાબ આવશે તો મિત્રો અહીંયા સરવાળા બાદબાકી અને ગુણાકાર એમાં ક્યારેય પણ આપણે અહીં કોઈ મુશ્કેલી નહીં મળે પડે એટલે આ એકદમ ક્લિયર આપણો થઈ ગયો ફરીથી આ બે ત્રણ નિયમ જ યાદ રાખવાના છે સરવાળા બાદબાકી માટે સમાન ચિહ્નો તો સરવાળો અસમાન ચિહ્નો તો બાદબાકી અને મોટી ઊંચી નો મોટું ગુણાકાર માટે જેટલી સંખ્યાઓનો ગુણાકાર કરવો છે એ બધી જે સંખ્યાઓ પૈકી કેટલી વખત ઋણ સંખ્યા છે એ તમે ગણી નાખો અને જો એકી વખત ઋણ સંખ્યા હોય તો આપણા જવાબમાં ઋણ ચિહ્ન લગાડો અને જો બેકી વખત ઋણ સંખ્યા આવતી હોય તો આપણો જે જવાબ છે આપણો જે ગુણાકાર છે એ હંમેશા મિત્રો ધન આવશે બરાબર છે એટલે આટલો કોન્સેપ્ટ આપણો એકદમ ક્લિયર થઈ ગયો હવે મિત્રો આપણે ભાગાકાર તરફ થોડાક જઈએ અને જુઓ મિત્રો કેટલીક વખત એક નાની નાની સામાન્ય બાબતો પણ આપણને ઘણી વખત ભૂલ કરાવે છે તો જુઓ અહીંયા એક સામાન્ય અંશ અને છેદવાળી રકમોનું સાદરૂપ આપવા માટે કઈ રીતે આપવું એનું આપણે ઉદાહરણથી આપણે એને સમજવા પ્રયત્ન કરીએ અહીંયા હું ત્રણ પ્રકારની રકમો લખું છું જુઓ બરાબર ત્રણ દ્વિતીયાંશ છેદમાં એક ચતુર્થાંશ આ પહેલો એક રકમ સંખ્યા લખી બીજા નંબરમાં રકમ બને ત્યાં સુધી એવી જ રાખીએ ત્રણ દ્વિતીયાંશ છેદમાં 5 લખું છું અને ત્રીજા નંબરમાં અહીંયા ત્રણ દ્વિતીયાંશ 3/2 લખું છું હવે ત્રણે ત્રણ રકમનું સ્વરૂપ તમે જુઓ ત્રણે ત્રણ રકમમાં અંશ અને છેદવાળી રકમ છે પણ છતાં એમાં થોડી થોડી તફાવત થોડી ભિન્નતા છે પહેલાં જુઓ અંશ અને છેદ છે છતાં એમાં અંશમાં પણ અંશ અને છેદ છે છેદમાં પણ અંશ અને છેદ છે બીજી રકમ જુઓ અંશમાં અંશ અને છેદ છે અને છેદમાં માત્ર અંશ જ છે અને ત્રીજી રકમમાં અંશમાં માત્ર અંશવાળી રકમ છે અને છેદમાં અંશ અને છેદવાળી રકમ છે એ મિત્રો બીજું આની અંદર બરાબર તમે નિરીક્ષણ કરો એક સામાન્ય વસ્તુ છે પણ છતાં એને આપણે ત્યારે ઘણી વખત ગંભીરતાથી લેતા નથી તો પહેલામાં જુઓ બીજા અને ત્રીજામાં મેં અહીંયા અંશ અને છેદ જે મુખ્ય છે એની વચ્ચેની લીટી મોટી રાખી છે મિત્રો ઘણી વખત શું થાય છે કે અજાણપણે આપણે આ બધી લીટીઓ સરખી રાખીએ એટલે અંશ અને છેદ સમજવામાં મોટી મુશ્કેલી પડે છે એટલે ફરીથી આપણે સમજી લઈએ કે જ્યારે તમે આ પૂર્ણ સંખ્યાની સંખ્યાઓ અંશ અને છેદ સ્વરૂપે લખો છો ત્યારે વચ્ચેની લીટી હંમેશા અંશ અને છેદમાં જે અપૂર્ણાંકોની લીટી છે એના કરતાં થોડીક મોટી રાખવી એટલે એ સ્પષ્ટ અલગ પડી જશે હવે આપણે આનું સાદરૂપ આપીએ તો મિત્રો આપણે આગળથી એક બાબત શીખી લીધેલી છે કે જ્યારે તમે ભાગાકારને ગુણાકારમાં રૂપાંતર કરો છો એને ફેરવો છો ત્યારે છેદમાં જે રકમ છે એ અંશ અને છેદ એ ગુણાકારમાં આવે ત્યારે એના અંશ અને છેદ બદલાઈ જાય આ જ નિયમને આધારે આપણે આનું સાદરૂપ આપીએ તો પહેલાની અંદર ત્રણ દ્વિતીયાંશ તો એવા ને એવા જ રહેશે ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ અને જે છેદમાં અંશ અને છેદ છે એને ચેન્જ કરી દઈએ તો અહીંયા 1/4 જગ્યાએ 4/1 આવશે હવે જુઓ મિત્રો અપૂર્ણાંકોને જ્યારે સરવાળા બાદબાકી કરવાના હોય ને ત્યારે લસા લેવો પડે પણ જ્યારે આપણે એનો ગુણાકાર કરવાનો હોય ત્યારે સૌથી પહેલા એના છેદ ઉડતા હોય તો એ છેદ ઉડાડવા અને ત્યારબાદ એને અંશનો ગુણાકાર અને છેદનો ગુણાકાર કરી નાખવો તો અહીંયા જુઓ તમે અહીંયા છેદ ઉડે છે 2 × 2 એટલે 4 એટલે 2 × 2 = 4 થશે હવે અંશની અંદર જુઓ 3 અને 2 છે તો એનો ગુણાકાર કરીએ અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર તો 3 × 2 એટલે 6 થશે અને છેદમાં 1 છે એટલે એને તમે છેદમાં 1 ન લખો તો પણ એને માત્ર 6 સ્વરૂપે લખી શકો તો મિત્રો આ એકદમ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો
કે અંશની અંદર અંશ અને છેદ હોય, છેદની અંદર પણ અંશ અને છેદ હોય તો ભાગાકારને ગુણાકારમાં ફેરવી અને છેદમાં રહેલી અપૂર્ણાંકની જે રકમ છે એના અંશ અને છેદ બદલી દેવાના અને પછી જે રીતે આપણે ગુણાકાર થતો હોય છેદ ઉડાડી અને એનું સાદુરૂપ આપી દેવાનું. મિત્રો ખૂબ મહત્વની બાબત છે. હવે આપણે બીજી રકમ સમજીએ તો આમાં અંશમાં અંશ અને છેદ છે એટલે આપણે લીધા એ જ લખી દઈએ 3/2 ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ. હવે જુઓ મિત્રો કોઈ પણ પૂર્ણાંક સંખ્યા છે તેના છેદમાં તમે 1 લખી શકો તો અહીંયા માત્ર 5 જ છે તો તમે 5/1 લખી શકો. એટલે હવે જે આપણે પહેલું ઉદાહરણ લીધું એ જ પ્રમાણે એ જ નિયમ અહીંયા લાગુ પડશે તો 3/2 ગુણ્યા અહીંયા 1/5 થઈ જશે મિત્રો. તો હવે તમે છેદ ઉડતા નથી જુઓ બરાબર ચેક કરો કોઈ પણ રકમના અહીંયા છેદ નહીં ઉડે એટલે હવે સીધો જ અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર એટલે અહીંયા 3/1 એટલે 3 થશે અને છેદમાં 10 થશે એટલે આપણો જવાબ 3/10 થશે. હવે ત્રીજું ઉદાહરણ જુઓ એમાં અંશમાં માત્ર અંશ જ છે એટલે આને આપણે 3 જ લખીએ અને ગુણ્યા ભાગાકારને ગુણાકારમાં ફેરવીએ એટલે 2/5 છે એના અંશ અને છેદ બદલાઈ જશે એટલે આ 5/2 થશે. ફરીથી આમાં છેદ ઉડતા નથી એટલે આપણે અંશ અંશનો અને છેદનો ગુણાકાર કરી દઈએ તો 3/5 એટલે 15/2 થશે. તો મિત્રો અહીંયા ખરેખર એક નાની બાબત પણ ખૂબ અગત્યની અને મોટા ભાગના પ્રકરણોમાં આની જરૂર પડતી હોય છે તો એ બાબતોને આપણે એકદમ ક્લિયર કરી દીધી મિત્રો. તો અહીંયા સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર એ બહુ મહત્વની પાયાની એક જરૂરિયાત છે અને આ જ નિયમો જે સરવાળા બાદબાકીમાં પૂર્ણાંક માટે લાગુ કર્યા હતા એ અપૂર્ણાંકને પણ લાગુ પડશે. એટલે આની અંદર હવે કોઈને કોઈ પ્રકારની મુશ્કેલી નહીં પડે અને ભવિષ્યમાં જ્યાં જ્યાં આનો ઉપયોગ થશે ત્યારે આ એકદમ વાસ્તવિક નિયમોનો ઉપયોગ કરી અને ત્યારે જવાબમાં આપણી ભૂલ નહીં પડે મિત્રો. ખૂબ આ મહત્વની બાબત છે. હવે આપણે એક નવા કોન્સેપ્ટ ઉપર જઈએ એક નવી બાબત તરફ. ગણિતની અંદર વારંવાર ઘણા પ્રકરણોમાં ઘણી શાખાઓની અંદર સંખ્યાગણની વાત આવે છે મિત્રો, સંખ્યાઓના જુદા જુદા જૂથની વાત આવે છે. તો આપણે 10મા ધોરણ સુધી મહત્વના 5 સંખ્યાગણનો આપણને એકદમ પાયાથી એનો પૂરેપૂરો ખ્યાલ હોવો જોઈએ. તો અત્યાર સુધી તમે ભણી ગયા છો મિત્રો પણ ફરીથી એનું થોડું પુનરાવર્તન કરી લઈએ. તો જુઓ મિત્રો સૌથી પહેલા સૌથી નાનો ગણ વર્ષોથી આપણે ભણીએ છીએ એ પ્રાકૃતિક સંખ્યાગણ n છે. દરેક સંખ્યાગણને આપણે નિશ્ચિત સંકેત વડે દર્શાવીએ છીએ. તો અહીંયા સૌથી પહેલો સંખ્યાગણ આપણે લઈએ તો એ પ્રાકૃતિક સંખ્યાગણ એનો સંકેત છે કેપિટલ n. હવે જુઓ મિત્રો ગણને તમે બે રીતે દર્શાવી શકો છો, ગુણધર્મની રીતે અને યાદીની રીતે. તો આ પ્રાકૃતિક સંખ્યાગણ n ની અંદર ગણતરી કરવા માટે જે સંખ્યાઓ આવે છે ને એ એનો એક આખો જૂથ છે. તો આમાં સામાન્ય રીતે 1 થી શરૂ કરી અને અનંત સુધીની સંખ્યાઓનો આમાં સમાવેશ થશે. જો 1 થી અનંત સુધી. હવે આપણી રીતે એને સમજવા પ્રયત્ન કરીએ, કોઈ આપણને પૂછે કે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું, તો આપણે એકદમ સરળતાથી એને જવાબ આપી શકીએ મિત્રો કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાગણ એટલે એમાં એક જ પ્રકારની સંખ્યાઓ આવે અને એ એક જ પ્રકારની એટલે કઈ, તો એમાં માત્ર ધન પૂર્ણાંકનો જ સમાવેશ થાય. ધન પૂર્ણાંક. અને જુઓ મિત્રો આ જે પ્રાકૃતિક સંખ્યાગણ છે એને પણ ચોક્કસ ગુણધર્મોનું એ પાલન કરે છે, એને ચોક્કસ મર્યાદાઓ છે. આપણે એને બહુ જરૂરી આપણા માટે નથી પણ છતાં અહીંયા પ્રાકૃતિક સંખ્યાગણમાં સૌથી નાની સંખ્યાનું અસ્તિત્વ છે. સૌથી નાની સંખ્યા અહીં 1 છે પણ અહીંયા મોટી સંખ્યાનું અસ્તિત્વ નથી. તમે કોઈ પણ સંખ્યા લો અને એમાં 1 ઉમેરો એટલે એના પછીની મોટી સંખ્યા આપણને મળે.
બરાબર છે એટલે ટૂંકમાં આના ઘણા બધા ગુણધર્મો છે કોઈ પણ બે પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો હંમેશા પ્રાકૃતિક સંખ્યા જ આવે તમે જાણો છો મિત્રો પણ આની મર્યાદા પણ છે આમાં કેટલીક બાદબાકીઓ શક્ય નથી ટૂંકમાં જે આપણે જુદા જુદા ગણ બનાવીએ છીએ ને એનું મૂળ કારણ કે એક નાના ગણમાંથી મોટા ગણમાં જવાની જરૂરિયાત કેમ ઊભી થઈ એની કેટલીક મર્યાદાઓ દૂર કરવા માટે તો આપણે આ ગણની અંદર એક શૂન્ય ઉમેરી અને એક આપણે નવો ગણ બનાવીશું એને પૂર્ણ સંખ્યા ગણ કહીશું તો જુઓ મિત્રો બીજા નંબરનો જે ગણ છે એ પૂર્ણ સંખ્યા ગણ જેને આપણે સંકેતમાં ડબલ્યુ વડે દર્શાવીશું મિત્રો દરેક સંખ્યા ગણના જે સંકેતો છે ને કેપિટલ જ હોય એટલે અહીંયા ડબલ્યુ વડે દર્શાવીશું હવે આમાં કેટલા પ્રકારની સંખ્યાઓ આવે તો આજે જ આપણે વાત થઈ કે ઉપર એક જ પ્રકારની ફક્ત ધન પૂર્ણાંક છે એમાં માત્ર આપણે શૂન્ય ઉમેરવાની છે એટલે આમાં બે પ્રકારની સંખ્યાઓ આવશે એક ધન પૂર્ણાંક તો છે જ આપણી પાસે અને વત્તા એમાં માત્ર શૂન્યનો ઉમેરો કરીશું શૂન્ય હવે આપણે આને ગુણધર્મની રીતે નથી લખતા પણ યાદીની રીતે સીધું એને લખી દઈએ તો આમાં શૂન્યથી શરૂઆત કરીને અને એકથી અનંત સુધીની સંખ્યાઓ આવશે શૂન્ય એક બે ત્રણ અનંત સુધી હવે જુઓ મિત્રો આની અંદર પણ જેમ આપણે પ્રાકૃતિક સંખ્યાની વાત કરી એમાં આમાં પણ કેટલાય ગુણધર્મો છે કેટલી મર્યાદાઓ છે આપણે અત્યારે એની ચર્ચા કરવાની બહુ જરૂર નથી હવે આપણે ત્રીજા ગણ તરફ જઈએ એ પૂર્ણાંક સંખ્યા ગણ ઝેડ છે ત્રીજા નંબરમાં પૂર્ણાંક સંખ્યા ગણ જેને આપણે સંકેતમાં ઝેડ વડે દર્શાવીશું હવે જો મિત્રો એનમાં શૂન્ય ઉમેરી એટલે આપણને બીજા નંબરનો ગણ મળ્યો હવે એમાં કંઈક ઉમેરવું પડશે એક જૂથ તો આની અંદર માત્ર ઋણ પૂર્ણાંક ઉમેરીશો એટલે આપણને પૂર્ણાંક સંખ્યા ગણ ઝેડના સંખ્યાઓ મળશે તો ટૂંકમાં આમાં એક પ્રકારની સંખ્યાઓ હતી આમાં બે પ્રકારની સંખ્યા છે આમાં એક એક પ્રકારની સંખ્યાનો ઉમેરો થશે એટલે પૂર્ણાંક સંખ્યા ગણમાં ઝેડમાં ત્રણ પ્રકારની સંખ્યાઓ આવશે એટલે આમાં ધન પૂર્ણાંક વત્તા ઋણ પૂર્ણાંક વત્તા શૂન્ય આ ત્રણ પ્રકારની સંખ્યાઓ આવશે એક બીજી રીતે મિત્રો આને સમજીએ આપણે સંખ્યા રેખા દોરીએ છીએ તો સંખ્યા રેખા ઉપર તમે જે સંખ્યાઓનું નિરૂપણ કરો છો એ જ આપણો પૂર્ણાંક સંખ્યા ગણ છે તમે ડાબી બાજુ ઋણ જમણી બાજુ ધન અને વચ્ચે શૂન્ય મૂકો છો અને બંને તરફ અનંત સુધી વિસ્તરેલો છે તો આને પણ આપણે યાદીની રીતે જો લખીએ તો એમાં અહીંયા ઋણ જે છે એ પણ અનંત સુધી છે એટલે માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક ઝીરો એક બે ત્રણ આ બધી સંખ્યાઓનો આમાં સમાવેશ થશે તો ટૂંકમાં અત્યારે ત્રણ ગણ વિશે આપણે એકદમ ક્લિયર થઈ ગયા પ્રાકૃતિક સંખ્યા ગણ એમ એમાં એક જ પ્રકારની સંખ્યા માત્ર ધન પૂર્ણાંક પૂર્ણ સંખ્યા ગણ ડબલ્યુ એમાં બે જ પ્રકારની સંખ્યાઓ ધન પૂર્ણાંક અને શૂન્ય ત્રીજા નંબરમાં પૂર્ણાંક સંખ્યા ગણ ઝેડ એમાં ત્રણ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ આપણે કર્યો ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક અને શૂન્ય મિત્રો આ ત્રણ ગણની અંદર ક્યારેય કોઈને કોઈ ગેરસમજ નથી થતી હવે જે ચોથા નંબરનો મહત્વનો ગણ આવે છે એ બરાબર આપણે સમજવાનું છે મિત્રો અને ડગલે અને પગલે એની ખૂબ જરૂર પડતી હોય છે એટલે એ ત્રીજા ચોથા નંબરનો સંખ્યા ગણ એટલે સમય સંખ્યા ગણ ખૂબ જટિલ જેને કહી શકાય અને ખરેખર સમજવા જેવું ખરેખર ખૂબ ઉપયોગી આ સંખ્યા ગણ છે તો એને આપણે સમજવા પ્રયત્ન કરીએ તો જુઓ મિત્રો સમય સંખ્યાકરણ માટેનો જે સંકેત છે એ ક્યુ છે તો ચોથા નંબરનો સંખ્યાકરણ નંબર ચાર તો સમય સંખ્યાકરણ જેને આપણે સંકેતમાં ક્યુ વડે દર્શાવીશું હવે જુઓ મિત્રો પહેલા જે ત્રણ ગણ હતા એને આપણે સીધા યાદીની રીતે લખી દીધા આને આપણે ગુણધર્મની રીતે પણ દર્શાવીએ તો આને તમારે ગુણધર્મની રીતે દર્શાવવું હોય તો આમાં ગણની અંદર પી છેદમાં ક્યુ સચ ધેડ પી બિલોંગ્સ ટુ ઝેડ
belongs to n. તો આ પ્રકારનો આ સંખ્યા કેમ છે મિત્રો જી હવે ખરેખર સામી સંખ્યાઓ કઈ કઈ છે એ બાબતમાં આપણે ઘણી મૂંઝવણ અનુભવતા હોઈએ છીએ આપણે જો મિત્રો ઘણી વખત દાખલાઓની અંદર સામી છે કે અસામી એમ જ્યારે વર્ગીકરણ કરવાનું આવે છે ત્યારે ખાલી વ્યાખ્યાને આધારે ઘણી વખત આપણે ગૂંચવાઈ જઈએ છીએ તો મિત્રો અહીંયા અત્યાર સુધી જે રીતે આપણે કેટલા પ્રકારની સંખ્યાઓનો કયા ગણમાં સમાવેશ થાય છે એની જે ચર્ચા કરી એ પ્રમાણે આને પણ થોડું વિચારી તો જુઓ મિત્રો એનમાં એક જ પ્રકારની સંખ્યા હતી ધનપૂર્ણો ડબલમાં બે પ્રકારની સંખ્યાઓ હતી ધનપૂર્ણો અને શૂન્ય ઝેડમાં ત્રણ પ્રકારની સંખ્યાઓ હતી ધનપૂર્ણો ઋણપૂર્ણો અને શૂન્ય તો હવે આપણને પ્રશ્ન થાય કે આમાં કેટલા પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થતો હશે આપણે જે સંખ્યાઓ જાણીએ છીએ એમાં તો સામાન્ય રીતે સમય સંખ્યા ગણ Q માં આ જ પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય તો મિત્રો સ્વાભાવિક છે કે એમાંથી આપણે ત્રણ પ્રકારની સંખ્યાઓ તો જોઈ લીધી તો અહીંયા ફરીથી આમાં એક ધનપૂર્ણાંક ઋણપૂર્ણાંક શૂન્ય ત્રણ તો આપણે જાણીએ છીએ ઉપર આવી ગઈ હવે આપણે પાંચ નવી એડ કરવાની છે તો મિત્રો જુઓ હવે આપણે ધનપૂર્ણાંક છે ઋણપૂર્ણાંક છે તો બંનેના અપૂર્ણાંક લઈ લઈએ એટલે બે તો ઓટોમેટિક આપણને મળી ગઈ તો અહીંયા ધન અપૂર્ણાંક ઋણ અપૂર્ણાંક હવે છ નંબરની સંખ્યા એટલે શાંત દશાંશ સ વત્તા અંત એવા દશાંશ કે જે જેનો અંત હોય એટલે શાંત દશાંશ તો મિત્રો ત્રણ પ્રકારની આપણી પાસે હતી બે ઉમેરી ધન અપૂર્ણાંક ઋણ અપૂર્ણાંક એક શાંત દશાંશ ઉમેરી એટલે આપણી પાસે છ પ્રકારની સંખ્યાઓ થઈ હવે સાતમા નંબરની સંખ્યા એટલે પુનરાવર્તિત દશાંશ મિત્રો તમે પુનરાવર્તિત દશાંશથી નવમા ધોરણમાં આઠમામાં પરિચિત છો જ હવે આ પુનરાવર્તિત દશાંશને હવે આપણે અત્યારે અનંત આવૃત સંખ્યાગણ તરીકે પણ ઓળખીએ છીએ તો અહીંયા અનંત આવૃત સંખ્યાગણ અથવા સંખ્યાઓ અને છેલ્લે જેનું કોઈ પણ મૂળ મળે છે એ વર્ગમૂળ હોય ઘનમૂળ હોય કે પંચમૂળ એનો જવાબ મળે એવી સંખ્યાઓનો સમાવેશ એ ક્યુમાં થશે એટલે જેનું મૂળ મળે તે જેનું મૂળ મળે તે હવે આ બધી જ સંખ્યાઓને આપણે ઉદાહરણથી સમજીએ એક એક એનું ઉદાહરણ લઈ લઈએ તો જુઓ મિત્રો અહીંયા ધન ગુણાંક એટલે તો કોઈ પ્રશ્ન છે નહીં ગમે તે સંખ્યા આપણે લખી દઈએ પાંચ ધારો કે તો પાંચ એ સમય સંખ્યા છે ઋણ ગુણાંક એની એ જ લઈએ માઇનસ પાંચ એ પણ સમય સંખ્યા છે શૂન્ય ધન અપૂર્ણાંક તો ગમે તે એક આપણે ધન અપૂર્ણાંક લઈ લઈએ બે તૃતીયાંશ ધારો કે ઋણ અપૂર્ણાંક માઇનસ ત્રણ તૃતીયાંશ લઈએ હવે જુઓ મિત્રો અહીંયા ફરીથી એક પોઈન્ટ ઉપર આવી છે કે અહીંયા ઋણ અપૂર્ણાંકનો માઇનસ ત્રણ દ્વિતીયાંશ આપણે લખ્યા તો એક ઋણ ચિહ્ન વિશે ઘણી વખત આપણને એક પ્રશ્ન થાય કે ઋણ ચિહ્ન કેમ મૂકવું મિત્રો તો વચ્ચે મૂકવું અંશમાં મૂકવું કે છેદમાં મૂકવું સામાન્ય રીતે અહીંયા એક જ ઋણ ચિહ્ન હશે એટલે તમે અંશમાં મૂકો છેદમાં મૂકો કે વચ્ચે મૂકો એના કિંમતમાં કોઈ ફેરફાર નહીં થાય પણ બને તો સુધી જ્યારે એક જ ઋણ ચિહ્ન હોય ત્યારે આપણે વચ્ચે મૂકવાની એક આપણે પ્રણાલી હોય છે શાંત દશાંશ એટલે ધારો કે ત્રણ પોઈન્ટ પચીસ ચાલો હવે જુઓ મિત્રો નવમા ધોરણમાં આઠમા ધોરણમાં તમે એક નવા પ્રકારની સંખ્યા શીખ્યા છો અનંત આવૃત સંખ્યા એટલે જેને આપણે સાદી ભાષામાં પુનરાવર્તિત દશાંશ તરીકે પણ આપણે ઓળખીએ છીએ તો અહીંયા અનંત આવૃત એટલે ધારો કે અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ બાર હવે જુઓ તમે મિત્રો
0.25 બાર નો અર્થ શું થાય? એનો અર્થ કે અહીં જે 25 ની પર લીટી છે મિત્રો, તો અહીં આ જે સંખ્યા છે ને એમાં જેટલી સંખ્યા ઉપર લીટી હોય એ સંખ્યા અથવા એ જૂથનું અનંત સુધી એનું પુનરાવર્તન થાય. તો અહીં આને તમે વિસ્તૃત સ્વરૂપમાં જો લખો તો 0.25 25 25 આનું જે જૂથ છે એ અનંત સુધી આવે મિત્રો. હવે આ જે બાબત છે અહીંયા બે પ્રકારની, પુનરાવર્તિત દશાંશને સાદા દશાંશમાં અને સાદા દશાંશને પુનરાવર્તિતમાં, એનો આપણે અભ્યાસ પહેલા પ્રકરણમાં કરીશું. તો મિત્રો અહીંયા અનંત આવૃત દશાંશ એટલે પુનરાવર્તિત દશાંશ એ પણ સમય સંખ્યા છે. અને છેલ્લે આપણે વાત કરી કે જેનું કોઈ પણ મૂળ મળેલી સંખ્યાઓ, તો આપણે વર્ગમૂળ, ઘનમૂળ કે ચતુર્થમૂળ કે પંચમૂળ એ પ્રાથમિક લેવલથી આપણે એને શીખતા આવ્યા છીએ. તો ધારો કે ઉદાહરણમાં લઈએ વર્ગમૂળ 4, તો આપણને વર્ગમૂળ 4 મળે છે, એનો જવાબ 2 છે, તો એ સમય સંખ્યા છે. ઘનમૂળમાં 27, આનો જવાબ પણ આપણને મળે છે 3, તો આ પણ સમય સંખ્યા છે. અને પંચમૂળમાં 32, આનો પણ આપણને જવાબ મળે છે. તો જુઓ મિત્રો, હવે આપણે આજે મેં અહીંયા 8 ઉદાહરણ લીધા, હવે એ તમે વ્યાખ્યા જુઓ. વ્યાખ્યામાં આપણે એમ કીધું કે સમય સંખ્યા એટલે શું? જેને અંશ અને છેદ હોય તો એવી સંખ્યાનો સમય કહેવાય. તો અહીંયા 8 પ્રકારની જે આ અહીંયા સંખ્યાઓ આપણે લખી એ બધાને અંશ અને છેદમાં આપણે લખી શકીએ. 5 છે તો 5/1 લખાય, છેદમાં 1 મુકાય, આમાં કોઈ પ્રશ્ન નથી. 0/1 લખાય, આ તો અંશ છેદ સ્વરૂપે અપૂર્ણાંક સ્વરૂપે છેદ આપણા અપૂર્ણાંક છે. હવે તમે જુઓ શાંત દશાંશ 3.25, તો એનો પણ તમે અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકો છો. શાંત દશાંશની આજે જ વાત કરી, એ નિયમ આપણે આવશે 0.25 બાર અને 0.25 બંને અલગ વસ્તુ છે. બંનેનું દશાંશ જે નિરૂપણ છે એમાંથી અપૂર્ણાંકમાં ફેરવો એટલે બંનેનો જવાબ જુદો આવે મિત્રો. અને છેલ્લે વર્ગમૂળ 4 એટલે તે 2/1 મુકાય, એટલે ટૂંકમાં 8 પ્રકારની જે સંખ્યાઓ છે એ આ જે આપણી વ્યાખ્યા છે એ P/Q such that P belongs to Z એટલે અંશ Z નો સભ્ય છે અને છેદ છે એ માત્ર ધન પૂર્ણાંક છે, તો એનો પૂરેપૂરું પાલન કરે છે. માટે ગમે ત્યારે ભવિષ્યની અંદર કોઈ આપણને પૂછે કે ભાઈ સમય સંખ્યાઓ કેટલા પ્રકારની, તો તરત જ પૂરા વિશ્વાસથી આપણે કહીશું કે સમય સંખ્યાઓમાં 8 પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થશે મિત્રો. તો અત્યાર સુધી આપણે 4 પ્રકારના ગણ એકદમ ક્લિયર થઈ ગયા. હવે 5મા નંબરનો ગણ 10મા ધોરણ સુધી અત્યાર સુધીનો સૌથી મોટો સંખ્યા ગણ એટલે વાસ્તવિક સંખ્યા ગણ આવશે અને એની અંદર 10 પ્રકારની સંખ્યાઓ આવશે મિત્રો. બરાબર છે, એનો આપણે અભ્યાસ પછી કરીશું, અત્યારે માત્ર સમય સંખ્યા ગણ સુધી. તો અહીંયા જુઓ મિત્રો, એને બરાબર વારંવાર તમે આનું રિપીટ કરો અને બરાબર કંઠસ્થ કરી નાખો એટલે ભવિષ્યની અંદર સંખ્યાગણમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે. હવે આપણે હવે પછીના લેક્ચરની અંદર વાસ્તવિક સંખ્યાગણનો આપણે અભ્યાસ કરીશું મિત્રો. તો ત્યાં સુધી આ બધી જ બાબતોને બરાબર વ્યવસ્થિત એનું પુનરાવર્તન કરી અને એકદમ કંઠસ્થ કરી નાખો. જો કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો મિત્રો કોન્ટેક્ટ કરી અને ગમે ત્યારે સંપર્ક કરી અને તમારી મૂંઝવણ મિત્રો દૂર કરી શકો છો.